સિક્યુરિટીઝ એપેલેટ ટ્રિબ્યુનલ સેટ આ સંસ્થાનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. સેટ એ એક વૈધાનિક સંસ્થા છે જેની સ્થાપના સેબી એક્ટ 1992 અંતર્ગત કરવામાં આવેલી હતી. સેટ કેન્દ્રીય નાણાં મંત્રાલયની દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને તેનું મુખ્ય કાર્ય સેબી દ્વારા પસાર કરવામાં આવેલ આદેશની વિરુદ્ધમાં અપીલ સાંભળવાનું છે. ફોરવર્ડ માર્કેટ કમિશન એફએમસી આ સંસ્થાનું મુખ્ય મથક મુંબઈ ખાતે આવેલું છે. એફએમસી એ ભારતીય વાયદા બજારનું નિયમન કરતી એક નિયમનકારી સંસ્થા છે જેની સ્થાપના વર્ષ 1953માં કરાઈ હતી. કેન્દ્રીય બજેટ 2015 અને 16ના પ્રાવધાન મુજબ 28 સપ્ટેમ્બર 2015ના રોજ એફએમસીનો વિલય સેબીમાં કરી દેવામાં આવેલો હતો. પેન્શન ભંડોળ નિયમન અને વિકાસ પ્રાધિકરણ PFRDA જેનું પૂરું નામ છે પેન્શન ફંડ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે, જેની સ્થાપના 23 ઓગસ્ટ 2003માં થયેલી છે, જેમાં એક અધ્યક્ષ અને 5 અન્ય સભ્યો હોય છે. વર્ષ 1999માં ભારત સરકાર દ્વારા વૃદ્ધાવસ્થા સામાજિક અને આર્થિક સુરક્ષા નામની એક રાષ્ટ્રીય પરિયોજનાને મંજૂરી આપી હતી, જેમાં ભારતમાં પેન્શનને પ્રોત્સાહન આપવા અને તેના વિકાસ અને નિયમન માટે 23 ઓગસ્ટ 2003ના રોજ PFRDAની સ્થાપના થઈ. આ એક વૈધાનિક સંસ્થા છે. સંસદ દ્વારા PFRDA બિલ 2003 પસાર કરવામાં આવ્યું હતું. હાલમાં આ સંસ્થાને રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી નામથી પણ ઓળખવામાં આવે છે અને વર્ષ 2009માં NPSનો વિસ્તાર કરીને દેશના તમામ નાગરિકો, જેમાં સ્વરોજગાર મેળવતા અને અસંગઠિત ક્ષેત્રના કામ કરનાર કર્મચારીઓને પણ સામેલ કરવામાં આવ્યા હતા. વર્ષ 2015થી RBIને NRIને પણ NPSનો લાભ લેવા માટેની મંજૂરી પ્રદાન કરેલી છે. પરમાણુ ઉર્જા નિયમન બોર્ડ AERB જેનું પૂરું નામ છે એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ, આ સંસ્થાનું મુખ્ય મથક મુંબઈ ખાતે આવેલું છે, જેની સ્થાપના 1983માં થયેલી છે. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ આયોનાઇઝિંગ રેડિયેશન અને પરમાણુ ઉર્જા ઉપયોગથી આરોગ્ય અને પર્યાવરણને હાનિ ન થાય તે જોવાનું છે. તેની પાસે એટોમિક એનર્જી એક્ટ 1962 અને પરમાણુ સુરક્ષા એક્ટ 1986ની અંતર્ગત સત્તાઓ પ્રાપ્ત છે. આ એક નિયમનકારી સંસ્થા છે. આ સંસ્થાનું અન્ય કાર્ય પરમાણુ ઉર્જાના સુરક્ષિત ઉપયોગ સંબંધિત ક્ષેત્રો પર નજર રાખવાનું છે. આ સિવાય ભારતના બધા જ એટોમિક રિએક્ટરની ઉપર નિયમિત રીતે દેખરેખ રાખવાનું છે, તેમજ આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી અને બીજા આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા આપવામાં આવતા નિર્દેશો અને સુરક્ષા માપદંડોને ભારતીય સ્થિતિ અનુસાર અપનાવવાનું કાર્ય કરે છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ CPCB જેનું પૂરું નામ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. આ એક વૈધાનિક સંસ્થા છે જેની સ્થાપના વર્ષ 1974માં વોટર પ્રિવેન્શન એન્ડ કંટ્રોલ ઓફ પોલ્યુશન એક્ટ 1974 અંતર્ગત કરવામાં આવી હતી. ત્યારબાદ આ બોર્ડને વાયુ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ એક્ટ 1981ની અંતર્ગત સત્તાઓ અને કાર્યો સોંપવામાં આવ્યા. તેના કાર્યો ભારત સરકારને જળ અને વાયુ પ્રદૂષણના નિવારણ અને નિયંત્રણ તથા ગુણવત્તામાં સુધાર સંબંધિત કોઈપણ વિષયમાં પરામર્શ આપવાનું છે. આ ઉપરાંત રાજ્ય પ્રદૂષણ બોર્ડની ગતિવિધિમાં સમન્વય અને તેમની વચ્ચે સર્જાતા વિવાદોનું નિરાકરણ લાવવાનું પણ છે. તે જળવાયુ પ્રદૂષણ સંબંધિત નિવારણ માટે સંખ્યાકીય માહિતી સંગ્રહિત અને સંકલિત કરે છે, તેમજ ભારત સરકાર દ્વારા નિર્ધારિત અન્ય કાર્યોનો પણ અમલ કરે છે. તે પર્યાવરણ મંત્રાલયને તકનીકી સેવા પણ પૂરી પાડે છે. ભારતીય મેડિકલ કાઉન્સિલ MCI જેનું પૂરું નામ છે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના 1934માં ઇન્ડિયન મેડિકલ એક્ટ 1933 અંતર્ગત કરવામાં આવી હતી. આ ઉપરાંત તેની પુનર્રચના ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ 1956 થકી કરવામાં આવી હતી. આ સંસ્થા સ્નાતક અને અનુસ્નાતક એમ બંને તબીબી શિક્ષાના એક સમાન માનાંકનું નિર્ધારણ કરે છે. તે ઉપરાંત તે ભારત અને વિદેશી તબીબી સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલી તબીબી લાયકાતોને માન્યતા પ્રદાન કરે છે.
તે તબીબી યોગ્યતાના સંબંધમાં અન્ય દેશો સાથે પારસ્પરિક યોગ્યતા પ્રદાન કરે છે. નીતિ આયોગે MCIના સ્થાને નેશનલ મેડિકલ કમિશન NMCની સ્થાપના કરવાની ભલામણ કરી હતી. આથી હવે MCIના સ્થાને NMCની સ્થાપના કરવામાં આવશે. કેન્દ્રીય હોમિયોપેથી પરિષદ CCH, જેનું પૂરું નામ છે સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથી, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત એક વૈધાનિક સંસ્થા રૂપે કેન્દ્રીય હોમિયોપેથી કાઉન્સિલ એક્ટ 1973ના અંતર્ગત વર્ષ 1973માં કરવામાં આવી હતી. આ સંસ્થા આયુષ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તે ભારતમાં હોમિયોપેથીના ઉચ્ચ શિક્ષણના નિયમન કરે છે. હોમિયોપેથીના ઉચ્ચ શિક્ષણ માટે પાઠ્યક્રમ CCH નિર્ધારિત કરે છે. સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયન મેડિસિન CCIM, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના વર્ષ 1971માં ઇન્ડિયન સેન્ટ્રલ કાઉન્સિલ એક્ટ 1970ના અંતર્ગત એક વૈધાનિક સંસ્થાના રૂપમાં કરવામાં આવી હતી. હાલમાં તે આયુષ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તે ભારતીય ચિકિત્સા પદ્ધતિના અભ્યાસને વિનિયમિત કરે છે તેમજ તેના વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડતી સંસ્થા છે. તે ભારતીય ચિકિત્સા પદ્ધતિ, આયુર્વેદ, સિદ્ધા અને યુનાનીમાં શિક્ષણના ન્યૂનતમ ધોરણો નિર્ધારિત કરે છે. કેન્દ્રીય વિદ્યુત નિયમન આયોગ CERC, જેનું પૂરું નામ છે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના વર્ષ 1998માં સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન એક્ટ 1998ના અંતર્ગત એક વૈધાનિક સંસ્થાના રૂપમાં કરવામાં આવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ કેન્દ્રીય સ્તરે વિદ્યુત ઉત્પાદન કરતા સંગઠનોના પ્રશુલ્કન અને વિદ્યુત પુરવઠાનું નિયમન કરવાનું છે. આ ઉપરાંત એ વ્યક્તિ કે સંસ્થાને વિદ્યુત વેપારીના રૂપમાં કાર્ય કરવા માટેનું લાયસન્સ પણ પ્રદાન કરે છે. તે સ્પર્ધાત્મક બજારોમાં પર્યાવરણીય સલામતી, સલાહ અને કાયદાકીય જરૂરિયાતો તેમજ મૂડી તથા પ્રબંધન માટે બજારમાં પ્રવેશ તેમજ બજારમાંથી નિકાસના સંબંધમાં સલાહ આપવાનું પણ કાર્ય કરે છે. CERCની જેમ રાજ્ય સ્તરે SERC હોય છે. ડિરેક્ટરેટ જનરલ ઓફ સિવિલ એવિએશન DGCA, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. આ ઉપરાંત તેના ક્ષેત્રીય કાર્યાલયો મુંબઈ, કલકત્તા, ચેન્નઈ અને બેંગ્લોર ખાતે પણ આવેલા છે. તેની સ્થાપના 1978માં થયેલી છે. DGCA એ નાગરિક ઉડ્ડયન મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી ભારત સરકારની એક નિયમનકારી સંસ્થા છે, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિક ઉડ્ડયનોનું નિયમન અને અકસ્માતોની તપાસ કરવાનું છે. આ ઉપરાંત તે નાગરિક વિમાનોની નોંધણી, નોંધાયેલા વિમાનોના ઉડ્ડયન ક્ષેત્રના ધોરણો નક્કી કરવા તેમજ તેમને નોંધણી પ્રમાણપત્રો આપવા, ઉડ્ડયન ક્ષેત્રની સલામતી અને દેખરેખ માટે તમામ સંસ્થાઓને એરક્રાફ્ટ એક્ટ 1937 મુજબ લાયસન્સ અને પ્રમાણપત્રો અને મંજૂરીઓ પ્રદાન કરવી વગેરે જેવા છે. તે સ્વદેશી તેમજ વિદેશી વિમાન નિર્માણ અને ડિઝાઇનને પ્રોત્સાહન આપવા માટે એક એજન્ટ તરીકે પણ કાર્ય કરે છે. હાલમાં કેન્દ્ર સરકાર DGCAના સ્થાને CCA એટલે કે સિવિલ એવિએશન ઓથોરિટી બનાવવાનું વિચારી રહી છે, જે અમેરિકાની ફેડરેશન એવિએશન એડમિનિસ્ટ્રેશનના મોડેલ પર આધારિત હશે.